હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે આપણે અમદાવાદનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ખીચું મકાઈ બનાવી રહ્યા છીએ. તમે જો બહાર ક્યારેય ખીચું મકાઈ ખાધું હશે તો તમને ખબર હશે કે ખીચું થોડું ઢીલું હોય છે અને તેમાં ગરમા ગરમ બાફેલા મકાઈના દાણા પણ મિક્સ કર્યા હોય છે. ટેસ્ટમાં એક ખૂબ જ સરસ લાગતું હોય છે. તો આવું જ ખીચું મકાઈ આજે આપણે ઘરે બનાવી રહ્યા છીએ. ખીચું બનાવવા માટે અહીં આપણે 1 કપ ચોખાનો લોટ લેવાનો છીએ. તો તેની સામે આપણે 3 કપ જેટલું પાણી લઈશું, કારણ કે ખીચું આપણે થોડું ઢીલું બનાવવાનું છે. અને આ મેજરમેન્ટ ફક્ત ગરમા ગરમ નાસ્તા માટે ખીચું બનાવો તેનું જ છે, પાપડ બનાવવા માટેનું નથી. ગેસની ફ્લેમને હાઈ કરી દઈએ અને આ પાણીમાં 2 ટીસ્પૂન જેટલો જીરા પાવડર એડ કરીશું. સાથે 5 થી 6 નંગ ક્રશ કરેલા લીલા મરચાં પણ એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. હું અહીં 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી રહી છું. અને આજે આ ખીચું આપણે બિલકુલ પાપડીઓ ખારો કે સોડા નાખ્યા વગર જ બનાવવાનું છે. હવે આ પાણીને ઢાંકીને 5 મિનિટ માટે હાઈ ફ્લેમ પર ઉકળવા દઈએ. 5 મિનિટ પછી આપણે જોઈ લઈએ, પાણી બરાબર ઉકળી ગયું છે. અહીં આ રીતે પાણી એકદમ ગ્રીન થઈ જાય, મરચાં અને જીરાનો ટેસ્ટ અને કલર બંને તેમાં મિક્સ થઈ જાય એ રીતે ઉકાળવાનું છે. હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈએ અને પાણીમાં ચોખાના લોટને મિક્સ કરી લઈએ. આપણે બધો લોટ એકસાથે મિક્સ નહીં કરીએ, થોડો થોડો લોટ પાણીમાં મિક્સ કરતા જઈશું અને વેલણની મદદથી આ રીતે હલાવતા જઈશું. તો લોટમાં ક્યારેય લમ્પ્સ નહીં આવે, ગઠ્ઠા નહીં પડે. આ રીતે વેલણની મદદથી હલાવીને બધા જ લમ્પ્સ તોડી નાખવાના છે. હવે આ રીતે બરાબર મિક્સ કર્યા પછી લગભગ 5 થી 7 મિનિટ માટે ઢાંકીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે લોટને બાફી લઈએ. તો હું લોટને ઢાંકી દઉં છું. 5 મિનિટ પછી એકવાર ચેક કરી લઈએ. ફરી એકવાર લોટને વેલણની મદદથી મિક્સ કરી લઈએ, હલાવી લઈએ. જો પોસિબલ હોય તો ખીચાને હંમેશા નોનસ્ટિક વાસણમાં જ બનાવો. તે બિલકુલ તળિયા પર સ્ટીક નહીં થાય અને સરસ ખીચું બને છે. લોટ આ રીતે સરસ રીતે બફાઈ જાય પછી આ સ્ટેજ પર આપણે અડધો કપ જેટલી બાફેલી મકાઈના દાણા એડ કરી દઈએ અને સાથે 1 ટેબલસ્પૂન જેટલું શીંગ તેલ પણ રેડી દઈએ. ફરી એકવાર વેલણની મદદથી મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને અહીંયા આપણે મીડિયમ જ રાખીશું અને ફરી એકવાર ઢાંકીને 2 થી 3 મિનિટ માટે આ ખીચાને ચડવા દઈએ, જેથી મકાઈના દાણા પણ એકદમ ગરમા ગરમ થઈ જાય. તો ફરી એકવાર હું ઢાંકી દઉં છું. 2 મિનિટ થઈ ગઈ છે અને ખીચાને આપણે જોઈ લઈએ. તો ખીચું મકાઈ તૈયાર થઈ ગયું છે. ફરી એકવાર તેને વેલણથી હલાવીને મિક્સ કરી લઈએ. બિલકુલ પેનમાં સ્ટીક નથી થયું અને ગેસને હવે આપણે બંધ કરી દઈએ. ગેસ બંધ કર્યા પછી ખીચાને સ્ટેન્ડિંગ ટાઈમ આપીશું. તેને 5 મિનિટ માટે સિઝવા દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈએ. ખીચું સરસ સીજી ગયું છે અને હવે ખીચું મકાઈ તૈયાર છે. તેને ગરમા ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો આપણે બજારમાં સ્ટ્રીટ ફૂડમાં મળે છે તેવું જ એકદમ ઢીલું અને ગરમા ગરમ ખીચું મકાઈ તૈયાર કરી લીધું છે. હવે આ ગરમા ગરમ ખીચા પર 1 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ અને આચાર મસાલો એટલે કે મેથી પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. સિંગ તેલ અને મેથિયા મસાલાથી ખીચાનો ટેસ્ટ એકદમ યુનિક બને છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ગરમા ગરમ ખીચું મકાઈ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારું ખીચું કેવું બન્યું તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. તો ફરી ચોક્કસ મળીશું એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.